નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 3.1 નો પ્રશ્ન નંબર 5. બરોબર. પ્રશ્ન નંબર 5 ની અંદર આપેલું છે કે નીચે દર્શાવેલ કોષ્ટક દરેક ખેલાડીએ 4 રમતમાં મેળવેલ અંક દર્શાવેલ છે. બરોબર. એટલે આપણને આ એક કોષ્ટક આપેલું છે. કોષ્ટકની અંદર 3 ખેલાડી છે, A, B ને C. બરોબર. એ ત્રણે 3 ખેલાડી 4 રમત રમ્યા છે. કેટલી? 4. 1 2 3 4. તો ખેલાડી A બધી જ રમત રમ્યો, ખેલાડી B ચારે 4 રમત રમ્યો, પણ એકમાં એને 0 અંક મેળવ્યા. બરોબર. બાકી બધામાં એને અંક મેળવેલા. તો ખેલાડી C છે ને 3 જ રમત રમ્યો, એક રમત રમ્યો નથી. બરોબર. તો આ એની રકમ છે. હવે એની નીચેના 4 સવાલના જવાબ આપણે આપવાના છે. બરોબર. તો પહેલો સવાલ છે કે દરેક રમતમાં A વડે મેળવેલ અંકની સરાસરી શોધો. તો ખેલાડી A જેટલા અંક મેળવ્યા ને એ અંકની સરાસરી શોધવાની છે. બરોબર. તો ખેલાડી A ની સરાસરી, તો સૂત્ર આવશે મેળવેલ અંક છેદમાં કુલ રમત. બરોબર. તો એને મેળવેલ અંક કેટલા? તો 14 + 16 + 10 + 10 ભાગ્યા 4. તો 14 ને 16 30, 30 ને 10 40, 40 ને 10 50, 50 ભાગ્યા 4. તો 12 ચોક 48 એટલે 12. પછી 2 બાકી ગયા તો 2 ના 4 ભાગ કરીએ તો 5, 50 થાય, 50 50 એટલે 0.50 થાય એટલે 12.5 અંક આવ્યા. ખેલાડી A ની સરાસરી નામ કેટલા? તો 12.5. તો લખવાનું ખેલાડી A મેળવેલ અંકની સરાસરી 12.5 છે. કેટલી છે? 12.5. બરોબર. દરેક રમતમાં A વડે મેળવેલ અંકની સરાસરી શોધો. તો ખેલાડી A 4 રમત રમ્યો છે, ચારે 4 અંકના મળેલા, ચારે 4 રમતની અંકના મળેલા ની સરાસરી શોધવાની. તો ખેલાડી A ની સરાસરી બરાબર મેળવેલ અંક ભાગ્યા કુલ રમત. તો ચારે 4 રમતના અંકનો સરવાળો ભાગ્યા 4. તો 14 + 16 30, 30 ને 10 40, 40 ને 10 50, 50 ભાગ્યા 4. તો 12 ચોક 48 થાય તો 12 આવશે. પછી 50 માંથી 2 બચ્યા, 2 ના 4 ભાગ કરીએ તો 0.5. બરોબર. તો ખેલાડી A મેળવેલ અંકની સરાસરી 12.5 છે. ખ્યાલ આવ્યો? હવે જોશું સવાલ નંબર 2 કે દરેક રમતમાં C વડે મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તમે કુલ સંખ્યાને 3 વડે ભાગશો કે 4 વડે? શા માટે? તો અહીંયા છે ને ખેલાડી C 3 રમત રમ્યો છે, એક રમત રમ્યો નથી. તો આપણે એને 3 વડે જ ભાગવું પડે, કેમ કે એક રમત તો રમ્યો જ નથી. પણ રમ્યો હોત અને 0 અહીંયા આવ્યો હોત તો ચારે 4 રમત ગણાય, પણ રમ્યો જ નથી એટલે 3 વડે જ આપણે એને ભાગવું પડે. તો એ લખવાનું કે ખેલાડી C ને મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તેને કુલ અંકને 3 વડે ભાગવા પડે, કારણ કે રમત નંબર 3 રમ્યો નથી. બરોબર. આ એના સવાલનો જવાબ આપી દીધો. દરેક રમતમાં C વડે મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તમે કુલ સંખ્યાને 3 વડે ભાગશો કે 4 વડે? શા માટે? બરોબર. તો આપણે અહીંયા સવાલનો જવાબ આપી દીધો. પણ આ સવાલની અંદર આપણે છે ને આની સરાસરી પણ શોધશું. બરોબર. રમત ખેલાડી C ની પણ સરાસરી શોધવાની છે. બરોબર. આની અંદર લખેલું નથી પણ આપણે શોધી લેશું ખેલાડી C ની સરાસરી, કેમ કે આપણને આગળ કામ લાગશે. બરોબર. ખેલાડી C ની સરાસરી માટે મેળવેલ અંક છેદમાં કુલ રમત. બરોબર. તો મેળવેલ અંક કેટલા છે? 8 + 11 + 13 ના છેદમાં 3. બરોબર. જો અહીંયા 11 ને 13 તો 3 ને 1 4 ને 24
24 ને 8 32, તો 32 ના છેદમાં 3, તો કેટલું થાય? તો 10 તાલી 30, 10 ને 2 બચ્યા તો 2 ના 3 ભાગ એટલે 66, એટલે 67 થશે. માટે ખેલાડી સી એ મેળવેલ અંકની સરાસરી 10.67 છે. કેટલી થાય? 10.67. હવે અહીંયા આપણને બીજા સવાલમાં શું કીધું હતું કે દરેક રમતમાં સી વડે મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તમે કુલ સંખ્યાને 3 વડે ભાગશો 4 વડે. શા માટે? તો એ સવાલનો જવાબ મેં લખ્યો કે અહીંયા સી છે 3 જ રમત રમ્યો છે, ત્રીજા નંબરની રમત રમ્યો જ નહોતો. જો એ રમ્યો હોત અને 0 માર્ક્સ આવ્યા હોત તો આપણે 4 વડે ભાગવું પડે, પણ એ રમત રમ્યો જ નથી એટલે આપણે 3 વડે જ ભાગવું પડે. એટલે ખેલાડી સી ને મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તેને કુલ અંકને 3 વડે ભાગવા પડે, કારણ કે રમત નંબર 3 રમ્યો નથી. બરોબર. તો આ ખેલાડી સી ની સરાસરી સુધી, આ સરાસરી આપણને આગળના સવાલમાં કામ લાગશે એટલા માટે શોધેલી છે. બરોબર. હવે જોશું સવાલ નંબર 3 કે બી ચારેય રમતમાં રમ્યો છે, તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? બરોબર. તો ખેલાડી બી ની સરાસરી શોધવાની. તો ખેલાડી બી ની સરાસરી બરોબર બરાબર મેળવેલ કુલ અંક છેદમાં કુલ રમત. બરોબર. તો મેળવેલ અંક કેટલા? 0, 8 + 6 + 4 ભાગ્યા 4. અહીંયા આપણે 4 વડે ભાગવું પડશે. એનું કારણ છે એ પેલી રમત રમ્યો છે પણ એનો અંક 0 આવેલા છે. બરોબર. એટલે અહીંયા 6 × 10 ને 18/4. તો ચોકે 16 અને 2 બચ્યા, 2 ના ભાગ પાડીએ એટલે 5. બરોબર. તો 4.5 આવે સરાસરી. માટે ખેલાડી બી મેળવેલ અંકની સરાસરી 4.5 છે. બરોબર. એટલે ખેલાડી બી ની પણ સરાસરી કેટલી આવી? 4.5. કે બી ચારે 4 રમતમાં રમ્યો છે. બરોબર. પણ તમે તેની સરાસરી કેવી રીતના? 4 રમત રમ્યો છે પણ એ પહેલી રમતમાં 0 અંક આવેલા છે એટલે આપણે 4 રમત ગણવી પડે. જો એ ખેલાડી સી ની જેમ રમ્યો જ ન હોત તો 3 વડે ભાગવું પડે, પણ એ રમ્યો છે અને અંક 0 આવ્યો છે એટલે એને 4 વડે ભાગવું પડે. એટલે 0 + 8 + 6 + 4 ટોટલ 18/4. 16 4 16 એટલે 4 પોઈન્ટ અને 2 બચે છે તો ભાગ્યા 2 એટલે 0.5. બરોબર. એટલે ખેલાડી બી એ મેળવેલ અંકની સરાસરી 4.5 છે. ચોથો સવાલ, કોનો દેખાવ સૌથી સારો છે? તો સરાસરી સૌથી વધારે કોની છે? ખેલાડી એ ની 12.5, ખેલાડી બી ની 10.6, સી ની 10.6 અને ખેલાડી બી ની 4.5. તો સૌથી વધારે સારો ખેલાડી કયો? તો ખેલાડી એ. તો અહીં લખવાનું ખેલાડી એનો દેખાવ સૌથી સારો છે. બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું પ્રશ્ન નંબર 7 કે સળંગ 6 વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે હતી. એટલે કે એક શાળા છે, એ શાળામાં 6 વર્ષ સુધીની સંખ્યા આપેલી છે કે એક વર્ષ 1550, બીજા વર્ષે 1670, ત્રીજા 1750, ચોથા 2013, પાંચમા 2540 અને છમાં 2820. આટલી સંખ્યા હતી. છેલ્લા 6 વર્ષના સ્કૂલની સંખ્યા આપેલી છે. બરોબર. તો આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી શોધો. આપણે સરાસરી શોધવાની. બરોબર. તો વિદ્યાર્થીની સંખ્યાની સરાસરી. બરોબર. તો સૂત્ર શું આવે? વિદ્યાર્થીઓની સંખ્યા કુલ વર્ષ. બરોબર. તો 1555 + 1670 + 1750 + 2013 + 2540 + 2820 ભાગ્યા 6. બરોબર. તો 5 0 0 5 ને 3 8
એટલે પેલા 8, 5 ને 10 ને 17, 17 ને 18, 18 ને 4 22, 22 ને 2 24, 24 ના 2, 5 ને 2 7 ને 6 13, 13 ને 7 20, 20 ને 5 25, 25 ને 8 33, 33 નો 3 વધી પેઢી કઈ આવશે અહીંયા, બરોબર. વધી પેઢી 3, 3 ને 4 5 6 ને 2 8, 8 ને 2 10, 10 ને 2 12, બરોબર. તો આટલું ટોટલ થયું કે 12348 ભાગ્યા 6, બરોબર. ભાગાકાર 6 દુ 12 એટલે 12 ભાગ ન ચાલે નો 0, તર પર 6 50 30 ને 4 નીચે આવશે 8 6 48 એટલે સરેરાશ કેટલી 2058. 6 વર્ષમાં એક શાળાના વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે છે, એટલે કે એક શાળા છે એની અંદર 6 વર્ષ સુધીની વિદ્યાર્થીઓની સંખ્યા કે પહેલા વર્ષે 1555, બીજા વર્ષે 1670, ત્રીજા વર્ષે 1750, એના પછીના વર્ષે 2013, 2540 અને 2820 છઠ્ઠા વર્ષમાં. તો એની અંદાજિત વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી એની સરાસરી શોધવાનું. તો વિદ્યાર્થીની સંખ્યાની સરાસરી એટલે વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો અને ભાગ્યા વર્ષ. તો 6 વર્ષના વિદ્યાર્થીઓની સંખ્યા થાય 12348, બરોબર, ભાગ્યા 6. તો અંદાજિત એક વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા 2058 જેટલી થાય. ખ્યાલ આવ્યો? હવે જોશું પ્રશ્ન નંબર 8. એક શહેરમાં કોઈ એક ચોક્કસ અઠવાડિયામાં પડેલ વરસાદ નીચે દર્શાવ્યા પ્રમાણે નોંધવામાં આવ્યો છે. એટલે દાખલા તરીકે અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, તો એક અઠવાડિયામાં પડેલા વરસાદની માહિતી છે કે સોમવારે 0 મીમી વરસાદ પડ્યો, મંગળવારે 12.2 મીમી વરસાદ, બુધવારે 2.1, ગુરુવારે 0, શુક્રવારે 20.5 અને શનિવારે 5.5 અને રવિવારે 1.0. તો સૌથી વધુ વરસાદ પડ્યો શુક્રવારે અને સૌથી ઓછો સોમવાર અને ગુરુવાર, બરોબર. તો આ કોષ્ટક ઉપરથી આપણે સવાલના જવાબ આપવાના છે. ઉપરની માહિતી આધારે વરસાદનો વિસ્તાર શોધો. તો વરસાદનો વિસ્તાર શોધવાનો છે, બરોબર. વિસ્તાર શોધવાનો એટલે સૌથી વધુ વરસાદ અને સૌથી ઓછો વરસાદ. તો સૌથી વધુ વરસાદ માઈનસ સૌથી ઓછો વરસાદ, બરોબર. તો સૌથી વધુ કયો છે? તો 20.5. સૌથી ઓછો તો 0.0. આમાં સૌથી વધારે કયો? તો 20.5 ને સૌથી ઓછો 0.0. તો કેટલો આવે? 20.5 માંથી 0.0 જાય તો 20.5 મીમી. તો વિસ્તાર કેટલો છે? 20.5 મીમી થાય, બરોબર. અહીંયા વરસાદનો વિસ્તાર શોધવાનો છે. તો આપણે 7 દિવસના પડેલા વરસાદ જોયો, એમાં સૌથી વધારે અને સૌથી ઓછો એ બેની બાદબાકી કરતા વિસ્તાર મળી જાય. બીજો સવાલ છે, આ અઠવાડિયામાં પડેલ વરસાદની સરાસરી શોધો, બરોબર. તો પડેલા વરસાદની સરાસરી, બરોબર. તો પડેલા વરસાદની સરાસરી, તો અહીંયા શું આવશે? અઠવાડિયાની અંદર પડેલ વરસાદ છેદમાં દિવસની સંખ્યા, બરોબર. તો 0.0, 12.2, 2.1, 0.0, 20.5, 5.5 પ્લસ 1.0 ભાગ્યા 7, બરોબર. તો પોઈન્ટ પછીની સંખ્યાનો સરવાળો છે 2 3 5 8, 8 ને 13 એટલે અહીંયા આવશે 3. આગળ પોઈન્ટ મૂકી દેવાનું, કેમ કે પોઈન્ટ પછીની સંખ્યાનો એકમનો અંક છે, એટલે એક અંક કોઈ આગળ પોઈન્ટ મૂકી દો. 0 2 2 2 4 4 ને 0 0 ને 5 9 ને 10, બરોબર. તો અહીંયા આવશે ને 11. જો ફરીથી કરીએ 0 2 એટલે 2 2 2 4
4 ને 0 4, 4 ને 0 4, 4 ને 5 9, 9 ને 10 ને 10 અને આગળની વધી પડી હતી એ બરોબર એટલે થશે 11 વધી પડી 1 ને 2 2 2 4 એટલે 41.3 ભાગ્યા 7 બરોબર માટે જવાબ કેટલો આવશે તો 7 50 35 બરોબર એટલે 6 બચ્યા 7 9 63 એટલે 5.9 મીમી કેટલો 5.9 મીમી વરસાદ સરેરાશ વરસાદ કેટલો થયો 5.9 મીમી વરસાદ બરોબર ત્રીજો સવાલ છે કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતા ઓછો છે તો 5.9 કરતા જે સંખ્યા ઓછી હોય ને એટલા દિવસ ઓછો વરસાદ પડ્યો તો સોમવારે ઓછો છે એટલે સોમવાર બીજું મંગળવાર વધારે છે બુધવાર ગુરુવાર શુક્રવાર વધારે છે પછી શનિવાર અને રવિવારે ઓછો છે એટલે રવિવાર દિવસોમાં સરાસરી વરસાદ કરતા ઓછો વરસાદ પડ્યો છે બરોબર